नमस्कार विद्यार्थी मित्रों, आपणे चेप्टर एक में मनोविज्ञान की व्याख्या अने तेनी समझूती, मनोविज्ञान की लाक्षणिकताओ मीन्स के स्वरूप, मनोविज्ञान उद्भव अने विकास, मनोविज्ञान संप्रदायों ने विचारधाराओ, मनोविज्ञान अभिगमों अने मनोविज्ञान अभ्यास क्षेत्रों जेमा विकसित अने विकास छे एवा अभ्यास क्षेत्रों आटला मुद्दाओं की चर्चा करी। वही अहीं पाठ एक पूर्ण थाय छे, अहीं मारी कामगीरी पूर्ण थाय छे, हवे तमारे करवानुं छे। हवे जो अत्यारे महामारीनो समय छे, क्यारे आपणे आमने सामने मळीशुं नो कोई फिक्स नथी। महीनो थई जाय, बे महीना थई जाय, એટલે હવે બધું જ કામ જાતે જ કરવાનું છે। હવે તમારે કઈ રીતે કામ કરવાનું છે હોમવર્કમાં, હું તમને જે કહું થોડું ધ્યાનથી સમજજો। તમારે બે નોટ્સ બનાવવાની છે, મીન્સ કે બે ફૂલસ્કેપ લેવાના છે, 150-200 પેજની આસપાસના। એક ફૂલસ્કેપમાં શોર્ટ ક્વેશ્ચન આવશે અને એક ફૂલસ્કેપમાં લોંગ ક્વેશ્ચન આવશે। હવે શોર્ટ ક્વેશ્ચન મીન્સ કે તમારું જે ચોપડીમાં સ્વાધ્યાય આપ્યું હોય એમાં પ્રશ્ન 4 અને 5, એટલે એક વાક્યમાં જવાબ અને વિકલ્પ। તો જે એક ફૂલસ્કેપ બનાવો છો એના બે ભાગ કરી દેવાના, એક ભાગમાં વિકલ્પ અને બીજા વિભાગમાં એક વાક્યમાં જવાબવાળા, એટલે શોર્ટ ક્વેશ્ચન વાળો એક ચોપડો આખો થઈ ગયો એ બી ટાઈપનો। બીજા ચોપડાની અંદર હું તમને જે સ્વાધ્યાય આપું લોંગ ક્વેશ્ચન એ લખવાનો। સમજમાં આવે છે? બે ફૂલસ્કેપ બનશે, એક શોર્ટ ક્વેશ્ચન માટેનો અને એક લોંગ ક્વેશ્ચન માટે। જે શોર્ટ ક્વેશ્ચનનો ફૂલસ્કેપ છે એમાં બે ભાગ પડશે, એમાં એક ભાગની અંદર વિકલ્પો રહેશે સ્વાધ્યાયના અને બીજા વિભાગની અંદર ટૂંકા પ્રશ્નો રહેશે। બીજા જે ચોપડો છે એની અંદર હું તમને જે ક્વેશ્ચન આપું લોંગ ક્વેશ્ચન એ તમારે લખવાના છે, એટલે કે તમારા સ્વાધ્યાયનો પહેલો, બીજો અને ત્રીજો પ્રશ્ન એમાંથી જ આપીશ। ઓલરેડી જે શોર્ટ ક્વેશ્ચન ત્યાં તો સ્કૂલ ચાલુ હતી એટલે હું જ લખાવતી હતી, પણ હવે આ વસ્તુ પણ તમારે જાતે કરવાની છે। એટલે તમારી ચોપડીમાં જે સ્વાધ્યાય છે એનો 4th અને 5th પ્રશ્ન બંને એક નોટમાં લખી કાઢજો, એક વિભાગમાં વિકલ્પો અને એક વિભાગમાં ટૂંકા પ્રશ્નો। પહેલા પાઠમાં લોંગ ક્વેશ્ચન સ્વાધ્યાયમાંથી નથી લખવાના, હું તમને જે આપું એ લખવાના છે। એમાં તમારે માત્ર 3 પ્રશ્નો લખવાના છે, અને ધ્યાન રાખજો એ 3 પ્રશ્નો ચોપડીમાંથી જ લખવાના છે, બીજા કોઈ સાહિત્યનો ઉપયોગ કરવાનો નથી। પહેલો પ્રશ્ન છે મનોવિજ્ઞાનની વ્યાખ્યા આપી તેનું સ્વરૂપ સમજાવો। બીજો ક્વેશ્ચન મનોવિજ્ઞાનના અભિગમો સવિસ્તાર સમજાવો, અને ત્રીજો પ્રશ્ન મનોવિજ્ઞાનના અભ્યાસ ક્ષેત્રોની સમજૂતી આપો। એટલે સમજો અભ્યાસ ક્ષેત્રો એટલે વિકસિત અને વિકાસશીલ 11-11 છે, અભિગમો જે 6-6 છે એ બધા ડિટેલમાં સમજાવવા, ચોપડીમાં જોઈને જ આ 3 પ્રશ્નો લખવાના છે। જ્યારે આપણે આમને સામને મળીશું ત્યારે હું તમારી પાસેથી આ ચોપડા માંગીશ, એટલે આ તમારો હોમવર્ક છે। ન સમજ પડે તો વિડીયો 1 વખત 2 વખત 3 વખત જોજો, મેં તમને કમ્પ્લીટ સમજાયેલું છે। તે 2 ચોપડા બનશે, એક શોર્ટ ક્વેશ્ચન માટેનો અને એક લોંગ ક્વેશ્ચન, લોંગ ક્વેશ્ચન જે હું આપું એ લખવાના છે, અને શોર્ટ ક્વેશ્ચન તમારી ચોપડીમાં જે 4th અને 5th પ્રશ્ન છે એ, અને એના એ ચોપડામાં 2 ભાગ પાડવાનો, એકમાં બધા વિકલ્પો આવશે અને એકમાં બધા એક વાક્યમાં જવાબવાળા ટૂંકા પ્રશ્નો આવશે। સમજાઈ ગયું? ઓકે।